હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ શીતલ્સ કિચન ગુજરાતી। આજે આપણે બનાવીશું શરદી ઉધરસ માટે સ્પેશિયલ એવી સૂંઠ પીપળા મૂળની ગોળીઓ। જે ગોળી તમે રોજ સવારે એક ખાશો તો તમારે કોઈ દવાની જરૂર નહીં પડે અને આ ગોળી એટલી હેલ્ધી છે કે શિયાળાની ઠંડીમાં પણ તમને ગરમી અને તાકાત આપશે। તો આ ગોળીની રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પીપળા મૂળ સૂંઠની ગોળીઓ બનાવવા માટે અહીંયા મેં 150 ગ્રામ જેટલો સૂંઠ અને પીપળા મૂળનો પાવડર લઈ લીધો છે। સાથે લીધો છે ગોળ અને 1 થી 2 ચમચી જેટલું આપણે ઘી લઈશું। તો કઢાઈમાં મેં ઘી ગરમ કરી લીધું છે। ઘી સારી રીતે ગરમ થાય એટલે આપણે 50 થી 60 ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું। સૂંઠનો પાવડર મેં 50 ગ્રામ લીધો છે અને ગંઠોડા એટલે કે પીપળા મૂળનો પાવડર છે તે 100 ગ્રામ લીધો છે। ટોટલ મેં 150 ગ્રામ સૂંઠ અને ગંઠોડાનો પાવડર લઈ લીધો છે। ગોળને આપણે આ રીતે ઓગાળી લેવાનો છે અને પાયો આપણે કઠણ નથી કરવાનો, જ્યાં સુધી ગોળ ઓગળે ત્યાં સુધી જ કરવાનો છે। આ રીતે ગોળમાં થોડા ફૂલ પડશે પાયામાં અને ત્યારે આપણે ગેસની ફ્લેમ 2 મિનિટ પછી બંધ કરી દઈશું। તો આ રીતે ફૂલ પડે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને જે સૂંઠ અને પીપળા મૂળનો પાવડર છે તે ઉમેરી લેવાનો છે। થોડો થોડો કરીને પાવડર ઉમેરીશું અને સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું। બહુ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી બનતી આ રેસીપી આપણા હેલ્થ માટે ખૂબ જ સારી છે અને શરદી ઉધરસમાં જો તમે આ ગોળી રોજ એક સવારે ખાશો તો તમારે દવાની પણ કાંઈ જરૂર નહીં પડે। તો બધું જ મેં પીપળા મૂળ અને સૂંઠ ઉમેરી અને આ રીતનું મિશ્રણ તૈયાર કરી લીધું છે। હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું જેથી કરીને તે ઠંડુ થાય અને આપણને ગોળીઓ વાળી શકીએ। તો હજી મિશ્રણમાં ભજાય છે તો હું 5 મિનિટ જેવું રહેવા દઈશ અને ત્યારબાદ આપણે મિશ્રણમાંથી ગોળીઓ વાળી લઈશું। તો હજી દજાય છે તો હું હમણાં ગોળી નહીં વાળું, 5 મિનિટ પછી આપણે તેની ગોળીઓ વાળી લઈશું। તો હવે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે અને ગોળીઓ વળાય એવું થઈ ગયું છે। તો આ રીતની આપણે નાના લીંબુની સાઈઝની ગોળીઓ વાળી લઈશું અને બધી જ ગોળીઓ આપણે એ રીતે રેડી કરી લેવાની છે। તો એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં બનતી આ રેસીપી મિત્રો તમે પણ તમારા ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી। શરદી ઉધરસ ન હોય તો પણ તમે આ ગોળીઓ બનાવીને ખાશો તો તમારા હેલ્થ માટે ખૂબ જ સારી છે અને હવે તો ઠંડીની સિઝન આવી રહી છે તો ઠંડીમાં તો પીપળા મૂળ અને સૂંઠ ખાસ ખાવા જ જોઈએ। તો આ રેસીપી તમે ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી બનાવી શકો છો। જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। આવી જ નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ।